तो अमारा संवाददाता नरेन्द्र राठौर विद्यार्थियों साथे बातचीत करी रहा छे। जी नरेन्द्र, परिणाम जाहिर थई गयुं छे, क्यांक खुशी तो क्यांक गमनो माहोल जोवा मळी रह्यो छे, विद्यार्थीनी शुं प्रतिक्रिया? जी धोरण 12 सामान्य साइंस प्रवाह छे एनुं परिणाम जाहिर थई चूक्युं छे। महत्वनुं छे के आ वखते, कारण के दर वर्षे जे छे ए मे ना बीजा सप्ताहनी अंदर अथवा तो त्रीजा सप्ताहनी अंदर परिणाम जाहिर थता होय छे, परंतु आ वखते बोर्ड द्वारा ए तमाम बाबतोने ध्यानमां राखीने जल्दी परिणामनी जाहेरात करी देवामां आवी छे। परिणाम जे छे ए जे दर वर्षे आवतुं होय छे एनी आजुबाजुनुं जोवा मळी रह्युं छे, अने 1,26,000 विद्यार्थीओ द्वारा परीक्षा आपवामां आवी हती अने एनुं 66% परिणाम आव्युं छे। हुं સુરતથી ઉપસ્થિત છું, અહીંયા વિદ્યાર્થીઓના પરિણામ આવી રહ્યા છે। વિદ્યાર્થીઓ હજુ પણ મૂંઝવણમાં, કારણ કે કેટલીક જગ્યા ઉપર હજુ પણ જે વેબસાઇટ છે એ યોગ્ય રીતના ઓપન નથી થઈ રહી, એના જ કારણે અત્યારે હાલ પરીક્ષાર્થીઓ જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી એમના પરિણામ આવી રહ્યા છે। એમની સાથે વાતચીત કરીએ, શું કઈ કહી રહ્યા છે? પરિણામ આવી ચૂક્યું છે? હા, શું કઈ પરિણામ આવ્યું છે અને કેવી ખુશી? બહુ વધારે ખુશી છે, જેટલું એક્સપેક્ટેશન હતું તેનાથી વધારે રિઝલ્ટ આવેલું છે, તો બહુ વધારે ખુશી છે। કેવી રીતના તૈયારી કરી હતી પરીક્ષા માટે? રોજે 7-8 કલાક સ્કૂલે, ત્યારબાદ ઘરે આવીને નાસ્તો કરીને જમીને ત્યારબાદ ફરીથી રીડિંગ, પછી સ્કૂલમાં જે ચલાવેલું હોય એનું રિવિઝન, ત્યારબાદ સ્કૂલમાંથી જે ડીપીપી આપેલી હોય તેનું સોલ્યુશન, સો ઓવરઓલ ખૂબ જ મહેનત કરી। ઓકે, આપનું શું કઈ પરિણામ આવ્યું છે? 99.09 મારી પર્સન્ટાઇલ છે, અને મારું નામ સખ્યાનંદસિંહ પ્રફુલભાઈ છે, મેં આશાદી વિદ્યાલય 4 માંથી અભ્યાસ કર્યો છે। કેવી રીતના તૈયારી કરી હતી પરીક્ષા માટે? તૈયારીમાં તો બહુ જ સિમ્પલ રાખવાનું, બહુ કોમ્પ્લિકેટેડ નહીં કરી દેવાનું, એટલે સ્કૂલ વાળા જે કે એવી રીતે આગળ વધતું રહેવાનું, એ લોકો જે કેટલું જેટલું કે રોજનું એટલું રોજનું રોજ કરવાનું, એટલે થઈ જાય। અગાઉ જે બોર્ડની પરીક્ષા લેવાઈ હતી ધોરણ 10ની, એ કદાચ કોવિડના કારણે નહીં અપાઈ શકી હોય, અને એ પ્રેશર હતું આ વખતે જ્યારે પરીક્ષા આપવા ગયા ત્યારે? ના, અમારી સ્કૂલમાંથી મોક ટેસ્ટ એટલી બધી લીધી હતી કે એવું પ્રેશર ક્રિએટ જ નહોતું થયું, મતલબ બધું નોર્મલ જ લાગતું હતું, મતલબ સ્કૂલમાં દીધી હતી પછી અહીંયા દીધી એટલે નોર્મલ જ હતું, એટલું બધું ઓલું નહોતું લાગ્યું। ઓકે, હવે આગળનું શું ચાર ટાર્ગેટ છે? અત્યારે તો હવે હું જેડવલીમાં હતી, તો પછી હવે એડવાન્સની એક્ઝામ પછી કોલેજ નક્કી કરવાનું, અને પછી કોમ્પ્યુટર સાયન્સમાં એન્જિનિયરિંગ। તો કોમ્પ્યુટર સાયન્સમાં એન્જિનિયરિંગના પ્લાન સાથે આગળ વધવા માંગે છે। અન્ય પરીક્ષાર્થીઓ પણ આપણી સાથે છે કે જેમના પરિણામ આવી ચૂક્યા છે, ધોરણ 12ના આ તમામ વિદ્યાર્થીઓ છે, એમના પણ પરિણામ આપનું પરિણામ આવી ચૂક્યું છે, કેટલી ખુશી? પરિણામ ધાર્યા મુજબનું આવ્યું છે કે કેમ? ધાર્યા મુજબ તો આવ્યું નથી, કેમ કે આ વખતે બોર્ડ થોડુંક હાર્ડ પડ્યું હતું અમારે ફિઝિક્સના લીધે, પણ એક્સપેક્ટેડ છે રિઝલ્ટ, જે રીતે મહેનત કરી હતી, સ્કૂલે સપોર્ટ કર્યો હતો, એ પ્રમાણે એક્સપેક્ટેડ રિઝલ્ટ છે। કયા પ્રકારની તૈયારીઓ કરીને બોર્ડની પરીક્ષા આપવા માટે પહોંચ્યા હતા? તૈયારી તો ખૂબ જ ધ્યાનથી આપણે તૈયારી રાખવી પડે, બધી વસ્તુ આપણે ધ્યાનથી બધી વસ્તુ આપણે ક્લિયર કરી રાખવી પડે એક્ઝામ પહેલાં, એન્ડ ફર્સ્ટ એ તો એ જ છે કે વિધાઉટ એની ડાઉટ, વિધાઉટ એની ટેન્શન એક્ઝામ દેવા જવું પડે। ઓકે, એક વસ્તુ, તમે ધોરણ 10માં હતા ત્યારે તો બોર્ડની પરીક્ષા લેવાઈ ન હતી, કદાચ મોક ટેસ્ટ લેવાયો હશે અથવા તો શાળા કક્ષાએથી એ પ્રયત્નો થયા હશે કે બોર્ડ પરીક્ષા જેવું વાતાવરણ આપવામાં આવે, પરંતુ એક્ચ્યુઅલ પરીક્ષાનો અનુભવ પહેલીવાર ધોરણ 12માં તમને મળ્યો હતો, એનો કોઈ પ્રભાવ પરીક્ષા પર જોવા મળ્યો હતો? હા, થોડુંક બીક પણ હતી કે ફર્સ્ટ ટાઈમ બોર્ડ આપીએ છીએ 10th માં, તો કારણ કે માસ પ્રમોશન હતું તો એક્સપિરિયન્સ જ નથી થયો 10th બોર્ડનો, તો 12th બોર્ડ ફર્સ્ટ ટાઈમ હતું, પણ આશાદીપમાં એક્ઝામ પહેલાં, મહિના પહેલાં એ પરફેક્ટ બોર્ડનો માહોલ અમને મળ્યો હતો, એ રીતે બધી એક્ઝામ્સ લેવાઈ હતી, એ રીતે મહેનત કરાવી હતી, એટલે એટલો બધો અમને પ્રોબ્લમ નહોતો થયો, બોર્ડનો એક્સપિરિયન્સ જે હતો તે બહુ સારો હતો। શું કંઈ કરવા માગો છો હવે આગળ? આગળ અત્યારે તો નીટની પ્રિપેરેશન કરું છું, હમણાં નેક્સ્ટ ત્યારે આ સન્ડે નીટની એક્ઝામ છે, તો એ અત્યારે એની પ્રિપેરેશન ચાલે છે। ઓકે, તો પરીક્ષાર્થીઓના પરિણામ આવી ચૂક્યા છે, આપનું પણ પરિણામ આવી ચૂક્યું છે, અમારી સાથે જોડાયેલા રહેજો। ગાંધીનગરથી સંવાદદાતા કિંજલ મિશ્રા જોડાઈ ચૂક્યા છે। જે કિંજલ, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થઈ ગયું છે, ગત વર્ષની સરખામણી આ વખતે પરિણામ થોડું ઓછું જોવા મળ્યું છે।
બિલકુલ ગત વર્ષની સરખામણીમાં આ વખતે પરિણામ છે તેવું જો જોવા મળ્યું છે. તેની સાથે જ ફરી એકવાર વાત કરવામાં આવે તો દાહોદ જિલ્લાની અંદર સૌથી ઓછું પરિણામ જોવા મળ્યું છે. જે ટ્રાઇબ બેલ્ટની વાત થતી હોય છે તો ટ્રાઇબ બેલ્ટનું જે પરિણામ છે તે ઓછું જોવા મળી રહ્યું છે. ગત વર્ષે આ વખતે કુલ જે પરિણામ છે તે 65.58% છે. ગત વર્ષે સરખામણી કરતાં ઓછું છે. 5% પણ વધારે 8% જેટલું ઓછું પરિણામ છે. કેમ કે ગત વર્ષે 72.02% જે પરિણામ હતું તે આવ્યું હતું. તેની સાથે જો ગ્રુપની વાત કરવામાં આવે તો આ વખતે એ ગ્રુપનું જે પરિણામ છે તે 72.27%, જ્યારે બી ગ્રુપનું જે પરિણામ છે તે 61.71%, એ બી ગ્રુપનું જે પરિણામ છે તે 58.62% નોંધાયું છે. જો કે આ વખતે પણ પરીક્ષામાં કુલ ગેરરીતિના 35 જેટલા કેસ છે તે નોંધવામાં આવ્યા છે. સૌથી ઓછું પરિણામ દાહોદ જિલ્લાનું છે. દાહોદ જિલ્લાના લીમખેડાનું માત્ર 22% પરિણામ આવી રહ્યું છે, જ્યારે મોરબી જિલ્લાનું જે પરિણામ છે તે સૌથી વધુ 83.22% પરિણામ છે તે નોંધાયું છે. મહત્વપૂર્ણ એ પણ છે કે કોરોનાના સમયની અંદર કેટલાક જે ગ્રેસ આપવામાં આવતા હતા અથવા તો જે રીતે વિદ્યાર્થીઓની પરીક્ષા નહોતી લેવામાં આવતી, ત્યારબાદની જે રીતની આ પરીક્ષાઓ લેવામાં આવી રહી છે, પરંતુ પરિણામ છે પરિણામોમાં ક્યાંક ને ક્યાંક જે ઓછું પરિણામ છે તે જોવા મળી રહ્યું છે. આ વખતે જો વાત કરવામાં આવે તો તમામ રીતે જો વિદ્યાર્થીઓ મેલ વિદ્યાર્થીઓની વાત કરવામાં આવે તો મેલ વિદ્યાર્થીઓનું પરિણામ ગત વખતે 72% હતું, જે આ વખતે ઘટી અને 66.32% થયું છે. જ્યારે કે જે છોકરીઓ છે વિદ્યાર્થીનીઓ છે તેમનું પરિણામ ગત વખતે 72.5% હતું, જે આ વખતે ઘટી અને 64.66% થયું છે. જો કે આ વખતે 2023ની વાત કરવામાં આવે તો વિદ્યાર્થી કરતાં વિદ્યાર્થીનીઓએ બાજી મારી છે. વિદ્યાર્થી પહેલી વખત એવું છે કે વિદ્યાર્થી કરતાં વિદ્યાર્થીઓના જે પરિણામ છે તે ઓછા આવ્યા છે. 66.32% વિદ્યાર્થીઓના પરિણામ છે, જ્યારે કે વિદ્યાર્થીઓના પરિણામ છે એ 64.32%, એટલે કે 2% જે ઘટાડો છે તે થયો છે. તેની સાથે જ ગુજરાતી જે માધ્યમની વાત કરવામાં આવે તો ગુજરાતી માધ્યમની જે શાળાઓ છે તેનું પરિણામ 65.32% છે, કે તેની સામે જ્યારે અંગ્રેજી માધ્યમની જે પરિણામ છે તે 67.18% છે. આ પણ પહેલી વાર થયું છે. સામાન્ય રીતે જે ગુજરાતી માધ્યમનું પરિણામ હોય છે તે ઉપર હોય છે, અંગ્રેજી માધ્યમના પરિણામ થોડો ઘટાડો જોવા મળતો હોય છે, પરંતુ આ વખતે અંગ્રેજી માધ્યમે પણ બાજી મારી હોય તેવું જોવા મળી રહ્યું છે. દિવ્યાંગોની જે આ વખતે સંખ્યા હતી એ 179 હતી, એટલે કે ગત વખત કરતા આ વખતે દિવ્યાંગ વિદ્યાર્થીઓ વધારે બેઠા હતા, જેમાં 20% જે પાસિંગ માર્ક કરવામાં આવ્યા હતા. પરંતુ ચિંતાજનક વિષય એ છે કે જે પરિણામ છે પરિણામમાં ઘટાડો થયો છે. ગત વર્ષની સરખામણીમાં આ વખતે પરિણામ છે તે ઓછું છે, અને તેની સાથે જે લીમખેડા કે દાહોદ બેલ્ટ છે ત્યાંના પરિણામો સૌથી નીચે આવી રહ્યા છે. ગત વર્ષની સરખામણીએ આ વખતે પરિણામ છે ઓછું જોવા મળ્યું છે. ગત વખતે ધોરણ 12 સાયન્સનું પરિણામ છે 72% કરતાં પણ વધુ હતું, જે આ વખતે 66%માં આવી ગયું છે, એટલે કે 6% જેટલો ઘટાડો જોવા મળ્યો છે. પરંતુ મોરબીઓ માટે ખૂબ જ સારા સમાચાર છે. મોરબીના વિદ્યાર્થીઓએ સારી એવી મહેનત કરી હોય તેવું દેખાઈ રહ્યું છે. રિઝલ્ટમાં એ મહેનત દેખાઈ આવી છે. મોરબી છે એ પહેલા નંબર પર આવ્યું છે, અને સાથે સાથે દાહોદમાં સૌથી ઓછું પરિણામ જોવા મળ્યું છે. અને ઇતિહાસમાં પહેલી વખત એવું બની રહ્યું છે કે જ્યાં એક વોટ્સએપ નંબર જાહેર કરવામાં આવ્યો છે, જે વોટ્સએપ નંબરથી વિદ્યાર્થીઓ છે એ પોતાનું પરિણામ જોઈ શકશે. અને સાથે સાથે પહેલીવાર પણ એવું બન્યું છે કે જ્યાં મે મહિનાની શરૂઆતમાં જ પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં ક્યારેય આટલું વહેલું પરિણામ નથી સામે આવ્યું, અને 3 દિવસની અંદર વિદ્યાર્થીઓને માર્કશીટ પણ મળી જશે. તો ધોરણ 12 સાયન્સનું પરિણામ છે એ જાહેર થઈ ગયું છે. 66% જેટલું ઓવરઓલ પરિણામ આવ્યું છે, અને એ ગ્રેડ છે, બી ગ્રેડ છે, આ તમામ વિદ્યાર્થીઓનું કેટલું કેટલું પરિણામ આવ્યું છે એ પણ અમે તમને સ્ક્રીન પર દર્શાવી રહ્યા છીએ. 6188 વિદ્યાર્થીઓ બી વન ગ્રેડ મેળવ્યો છે, સાથે સાથે 11984 વિદ્યાર્થીઓને બી ટુ ગ્રેડ મળ્યો છે, એટલે 19135 વિદ્યાર્થીઓને સી વન ગ્રેડ મળ્યો છે. અલગ અલગ જિલ્લાનું જો આપને પરિણામ દર્શાવ્યું તો રાજકોટ જિલ્લામાં 82.49% પરિણામ આવ્યું છે, સુરત જિલ્લાનું 71.15% પરિણામ આવ્યું છે, અને ગુજરાતી માધ્યમનું 65.32% પરિણામ, અંગ્રેજી માધ્યમનું 67.18% પરિણામ આવ્યું છે. અલગ અલગ જે જિલ્લાઓ છે તેનું પરિણામ અમે તમને દર્શાવી રહ્યા છીએ. ખાસ કરીને ઓવરઓલ ધોરણ 12 સાયન્સનું જે પરિણામ છે 66% પરિણામ આવ્યું છે.